હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું પરફેક્ટ સ્વાદ સાથે સક્કરિયાના ફરાળી વડા. ઉપરથી જેટલા ક્રિસ્પી છે ને, અંદરથી એટલા જ સોફ્ટ છે, જુઓ. અને સાથે ફરાળી ગ્રીન ચટણી પણ બનાવશું. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. બધી જ નાની નાની ટિપ્સ આગળ તમારી સાથે શેર કરેલી છે, તો તમારા વડા પણ પહેલી જ વખતમાં પરફેક્ટ બનશે. સક્કરિયાના ફરાળી ક્રિસ્પી વડા બનાવવા માટે અહીં અમે 250 ગ્રામ સક્કરિયા લીધા છે. પહેલાં તો સક્કરિયાને સારી રીતે ધોઈ સાફ કરી અને પછી ઉપયોગમાં લેવાના છે. તો અત્યારે ધોયેલા સક્કરિયાની આપણે છાલ ઉતારી લેશું. આગળ પાછળનો ભાગ અલગ કરી લેશું અને છાલ ઉતારી લેવાની છે. ત્રણેય સક્કરિયામાંથેથી છાલ ઉતારી લીધી છે. બટેટાની જેમ સક્કરિયામાં પણ સ્ટાર્ચનું પ્રમાણ ઘણું હોય છે, એટલે સક્કરિયા સમારી અને ડાયરેક્ટ પાણીમાં ઉમેરવાના, નહીતર કાળા પડી જશે. ત્રણેય સક્કરિયા સમારી લીધા છે. સમારેલા સક્કરિયા સાઈડ પર રાખી દેશું અને વડાને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં 100 ગ્રામ મોરૈયો લીધો છે. તો મોરૈયો એક બાઉલમાં લઈ લેશું અને સારી રીતે ધોઈ લેશું. આ પાણી કાઢી અને વધારે એક પાણીથી મોરૈયો ધોઈ લેશું. અહીંયા મોરૈયો 2 પાણીથી ધોઈ લીધો છે. હવે બંને સામગ્રી બાફવાની છે, તો એક કુકર લેશું. કુકરમાં ધોઈને રાખેલા સક્કરિયા છે ને, એ ઉમેરી દેશું. અહીંયા તમે જુઓ કે સ્ટાર્ચને હિસાબે સક્કરિયામાં રહેલું પાણી ડોળું થઈ ગયું છે, એટલે સક્કરિયાને ધોવા ખાસ જરૂરી છે. આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરશો ને, એટલે સરસ બફાઈ પણ જશે. હવે જે આપણે ધોયેલો મોરૈયો છે ને, એ પણ કુકરમાં ઉમેરી દેશું. હવે અહીંયા બંને સામગ્રી કુકરમાં લઈ લીધી છે. હવે પાણી ખાસ મહત્ત્વનું છે. પાણી વધારે ના પડી જાય ને, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો જે વાટકી કે કપ ભરીને તમે મોરૈયો લીધો હોય ને, એના ડબલ ભાગનું પાણી ઉમેરવાનું છે. તો અત્યારે 1 કપ મોરૈયા સાથે આપણે 2 કપ પાણી ઉમેરી દેશું. અને એક વખત બંને સામગ્રી સરસ મિક્સ કરી લેશું. કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કુકરમાં માત્ર 2 જ સીટી કરી લેશું. મોરૈયો અને સક્કરિયા બફાય ત્યાં સુધીમાં વડા સાથે ખાવા માટે સ્પેશિયલ ફરાળી ચટણી બનાવી લઈએ. મિક્સર જારમાં 1 કપ સમારેલી કોથમરી ઉમેરશું. મારી પાસે અત્યારે સમારેલી કોથમરી છે. તમારી પાસે દાંડલી સહિત કોથમરી હોય ને, તો એનો જ ઉપયોગ કરી અને આ ગ્રીન ચટણી બનાવજો, વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. 1 ટુકડો આદુ નાના પીસ કરી અને ઉમેરી દેશું. સાથે 2 લીલા મરચાં ઉમેરશું. આ મરચાં વધારે તીખા નથી હોતા, એટલે 2 ઉમેરું છું. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરી દેવાનું. ચટણીને સરસ થિકનેસ આપવા માટે સિંગદાણા ઉમેરશું. સાથે 2 થી 3 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું અને ચટણીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી ખાંડ પણ ઉમેરશું. થોડી ખાંડ ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. મસ્ત ગ્રીન કલર સાથે તૈયાર થાય એ માટે 3 આઈસ ક્યુબ ઉમેરી દેશું અને બધી જ સામગ્રી સરસ પીસી લેશું. અહીંયા ચટણી પીસી લીધી છે અને ફ્રેન્ડ્સ, કલર જો તમે, કેટલો મસ્ત કલર સાથે આપણી ચટણી તૈયાર થઈ છે. આ રીતે ચટણી બનાવીને કોઈ પણ ફરાળી વાનગીમાં તમે સર્વ કરી શકો છો. રેગ્યુલર ખાવા માટે પણ આ ચટણી બનાવશો ને, તો ભોજનનો સ્વાદ ડબલ થઈ જશે. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. જોઈ લઈએ. તો અહીંયા પ્રમાણસર પાણી ઉમેરવાથી તમે જોઈ શકો છો કે સક્કરિયા અને મોરૈયો બંને વસ્તુ એકદમ સરસ બફાઈ ગઈ છે. અહીંયા તમે જુઓ કે સક્કરિયાને અડતા જ સક્કરિયાના ટુકડા થઈ જાય છે. એ રીતે મોરૈયો પણ એકદમ સરસ બફાઈ ગયો છે. માત્ર 2 જ સીટીમાં બંને સામગ્રી સરસ બફાઈ જશે. તો સક્કરિયા અને મોરૈયો એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે અહીંયા બંને વસ્તુ ગરમ હોવાથી હાથેથી ટચ નહીં કરીએ, પહેલાં મસાલા કરી લઈએ, ત્યાં સુધીમાં બંને વસ્તુ થોડી ઠંડી થઈ જાય. તો આ વડા એકદમ સુપર ટેસ્ટી બને એ માટે 3 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. એની સાથે 4 ચમચી જેટલા સિંગદાણાનો પાવડર પણ ઉમેરી દેશું. સિંગદાણા મેં અધકચરા પીસેલા છે. કોઈ દાણા તમને આખા પણ દેખાતા હશે. 1 ચમચી વરિયાળી, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી કાળા મરીનો પાવડર. કોઈ પણ ફરાળી વેરાયટી બનાવતા હોય, મરી પાવડરનો ખાસ ઉપયોગ કરવાનો. મરી પાવડરથી ફરાળી વાનગી પચવામાં હળવી રહેશે, સાથે સાથે ફરાળી વાનગીનો સ્વાદ પણ વધારે આવશે. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ
સક્કરિયા ઓલરેડી મીઠા જ હોય છે, પણ થોડી ખાંડ ઉમેરશો ને તો સક્કરિયાનો ટેસ્ટ ઘણો વધી જશે. 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. અડધી ચમચી જેટલો હોમમેડ ગરમ મસાલો છે. બહારનો મસાલો લેતા હોય તો એ ઉપયોગ કરવાનો નથી. ઘરે બનાવેલો મસાલો હોય ને તો જ ગરમ મસાલો ઉમેરજો. અને ઘરે બનાવેલા ગરમ મસાલાની લિંક તમને આઈ બટન પર મળી જશે. ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું. અને અહીંયા મારી પાસે સૂકા લીમડાના પાન છે. તમારી પાસે તાજા લીમડાના પાન હોય તો એ ઉમેરી દેજો. તો આ રીતે હાથેથી ચોળીને ઉમેરી દઉં છું, જેથી મીઠા લીમડાની એકદમ સરસ ફ્લેવર આ વેરાયટીમાં આવે. અને બધી જ વસ્તુ એક વખત મિક્સ કરી લેશું. થોડું ઠંડુ થાય પછી હાથેથી મિક્સ કરશું. અત્યારે ગરમ છે એટલે સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરી લઈએ. અહીંયા બધું મિક્સ કરી લીધું છે. અને છેલ્લે આપણે 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું. તીખાસ માટે અહીંયા આપણે આદુ અને મરચાંનો જ ઉપયોગ કરેલો છે, એટલે તમારે ટેસ્ટ મુજબ તમે મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું લઈ શકો છો. અને આદુ મરચાંની પેસ્ટ પણ મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે અહીંયા બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે અને આપણું મિશ્રણ હાથેથી ટચ કરી શકાય ને એટલું ઠંડુ પણ થઈ ગયું છે. અને તમે જુઓ કે પ્રોપર બાઇન્ડિંગ આવી ગયું છે. હાથેથી આ રીતે બોલ બનાવવું ને તો હાથમાં બિલકુલ ચોંટતું નથી. એટલે પાણીનું પ્રમાણ ખાસ ધ્યાનમાં રાખવાનું. બાય ચાન્સ ક્યારેક એવું બને કે તમારે બાફવામાં વધારે પાણી પડી જાય તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. થોડો શેંગદાણાનો ભૂકો અને નાળિયેરનું છીણ થોડું વધારે ઉમેરી દેશો ને તો બધું પાણી એબ્ઝોર્બ થઈ જશે અને બેટર તમારું પરફેક્ટ થઈ જશે. હવે તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે મીડિયમ સાઇઝના વડા તૈયાર કરી લઈએ. તમે તમારી પસંદગી મુજબ વડા બનાવી શકો છો. નાની સાઇઝના પણ બનાવી શકો છો અને આ રીતે મીડિયમ સાઇઝના પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં સફેદ તલ લીધા છે. થોડા સફેદ તલ આપણે ઉપર નીચે આ રીતે લગાવી દઈશું, જેથી વડા દેખાવમાં પણ સરસ થાય અને વડાનો સ્વાદ પણ સરસ આવે. ફ્રેન્ડ્સ, આ મહાશિવરાત્રિ પર એક વખત જો તમે આ વડા બનાવી લીધા ને તો બાકીની કોઈ પણ સામગ્રી બનાવવાની તમારે જરૂર નહીં પડે. એટલા ટેસ્ટી આ વડા તૈયાર થાય છે. તો બધા જ વડા આપણે આ રીતે તૈયાર કરી લેશું અને તલ લગાવી દઈશું. અહીંયા બધા જ વડા વાળીને તૈયાર કરી લીધા છે. અહીંયા તમે લુક જોઈ શકો છો કે એકદમ મસ્ત લુક સાથે આ વડા તૈયાર થયા છે. માત્ર 1 કપ મોરૈયાનો ઉપયોગ કરી અને આપણે વડા બનાવેલા છે ને તો 30 નંગ જેટલા વડા તૈયાર થયા છે. હવે આ વડા તળી લઈએ. વડા તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. આ વડા તમે ઈચ્છો તો સેલો ફ્રાય પણ કરી શકો છો અને ઓવન કે એર ફ્રાયરમાં શેકી પણ શકો છો. અત્યારે આપણે તળીને વડા તૈયાર કરીએ છીએ. ગેસ પર તેલ ગરમ થઈ ગયું છે, એક વખત ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે આપણે લોટનો ટુકડો નાખ્યા ભેગો તરત જ ઉપર આવે છે. આ રીતે તેલ ગરમ થયેલું હોવું જોઈએ. તેલ જો થોડું પણ કાચું હશે ને તો વડા તેલ પીસે. એટલે વડા તળવા માટે તેલને સરસ ગરમ કરી લેવાનું. ગેસની ફ્લેમ પર હાઈ અને મીડિયમની વચ્ચે રાખવાની. એક આરે તેલમાં આવે એટલા વડા ઉમેરી દેશું. અને વડા તેલમાં ઉમેર્યા પછી તરત જ ટચ કરવાના નથી. વડાને થોડા તળાવા દેવાના છે, પછી પલટાવાના છે. તો અહીંયા થોડા બબલ ઓછા થાય ને એટલે વડા પલટાવી લેશું. તો અહીંયા તમે જુઓ કે એક સાઈડ વડા સરસ તળાઈ ગયા છે. હળવા હાથે પલટાવી લેશું. અહીંયા વડા સરસ તળાઈ જશે ને એટલે તેલમાં રહેલા બબલ્સ ઘણા ઓછા થઈ જશે. તો જુઓ કે વડા બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે. એટલે હાઈ ગેસની ફ્લેમ ઉપર તમે વડા તળશો ને તો જ તમારા વડા આ રીતે તૈયાર થશે. જો ગેસની ફ્લેમ તમે ધીમી રાખશો તો સંભવતઃ વડા તેલમાં ફેલાઈ જશે. અને ગેસની ફ્લેમ વધારે ફાસ્ટ રાખશો તો વડા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી અને આપણે વડા તળી લેવાના છે. અને તમે જુઓ કે એકદમ મસ્ત ઓઇલ ફ્રી વડા તૈયાર થયા છે. વડામાં બિલકુલ તેલ નથી રહેલું. તૈયાર થયેલા વડા એક પ્લેટમાં લઈ લેશું અને બાકીના વડા આ રીતે તૈયાર કરી લેશું. અહીંયા આપણા બધા જ વડા તળીને તૈયાર થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, લુક તમે જોઈ શકો છો. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલા મસ્ત આ વડા તૈયાર થાય છે. અને સ્વાદ તો એવો કે એક વખત ચાખી લીધા ને તો તમારો હાથ નહીં રોકાય. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણા વડા કેટલા ક્રિસ્પી તૈયાર થયેલા છે. અવાજ તમે સાંભળી શકતા હશો. ઉપરથી જેટલા ક્રિસ્પી છે ને
અંદરથી એટલા જ સોફ્ટ છે જુઓ. અને સાથે આવી મસ્ત મજાની ગ્રીન ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય. તો આ વડા બનાવવામાં ફ્રેન્ડ્સ અમુક બાબતનું ધ્યાન રાખવાનું છે. પાણીનું પ્રમાણ આપણે જેટલો મોરૈયો લીધો એના કરતાં ડબલ પાણી લેવાનું છે. એકદમ ધીમા ગેસની ફ્લેમ પર માત્ર 2 જ સીટી કરવાની છે. જ્યારે મોરૈયો અને સક્કરિયા બંને બફાઈ જાય ને તો સાવ ઠંડા થયા પહેલાં બંનેને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને તરત જ વડા વાળી લેવાના છે. વડા વાળી લીધા પછી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે વડાને તળવાના છે. ધીમા ગેસ પર જો વડા તળશો તો તેલ શોષી લેશે અને એકદમ હાઈ ફ્લેમ ઉપર વડા તળશો તો વડા ઉપરથી લાલ થઈ જશે. બસ આવી થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખશો ને તો તમારા વડા પણ એકદમ પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.